વડોદરામાં રગડતા ઢોરના ત્રાસથી લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ભૂતડી જાપા પાસે રખડતા ઢોરે વૃદ્ધાને અડફેટે લીધા છે. રખડતા ઢોરના હુમલાથી વૃદ્ધાના હાથમાં ફ્રેક્ચર થયું છે. આવી રહેલા વૃદ્ધા પર દવા લઈને પરત આવી રહેલા વૃદ્ધા પર હુમલો કર્યો છે. હુમલો કરાતા મુક્તાબેન નામના વૃદ્ધાના હાથમાં ફ્રેક્ચર થયું છે. રખડતા ઢોરના હુમલાથી વૃદ્ધાના હાથમાં ફ્રેક્ચર. વધુ એકવાર હુમલાની આ ઘટના, રખડતા ઢોરનો આતંક. વડોદરા ખાતે રખડતા ઢોરના આતંકથી વૃદ્ધા પરેશાન. વૃદ્ધાના હાથમાં ફ્રેક્ચર થયું. રખડતા ઢોરના આતંકે દવા લઈને પરત ફરી રહ્યા હતા તે દરમિયાન તેમના પર અચાનક હુમલો કર્યો. તો હજુ પણ વડોદરામાં રખડતા ઢોરના આતંકથી લોકોને મુક્તિ નથી મળી. ભૂતડી જાપા વિસ્તાર પાસે બનેલી આ ઘટના છે. રખડતા ઢોરનો આતંક હજુ પણ યથાવત છે. વારંવાર રજૂઆતો તેમ છતાં પણ તંત્રની કોઈ કામગીરી નહીં. રવિ જોડાઈ ગયા છે અમારી સાથે વધુ વિગતને લઈને. રવિ, રખડતા ઢોરનો આતંક જે વડોદરામાં છેલ્લા કેટલાય સમયથી છે, વધુ આજે એક એવી ઘટના બની જેમાં વૃદ્ધાના હાથે ફ્રેક્ચર થયું છે, ક્યાં સુધી, ક્યારે આવશે તેનો અંત? બિલકુલ, વાત કરવામાં આવે ખ્યાતિ, તો વડોદરા સ્માર્ટ સિટી શહેર છે અને સ્માર્ટ સિટી શહેરમાં રખડતા ઢોરોનો આતંક પણ સ્માર્ટ થઈ રહ્યો છે. કારણ કે જોવા જઈએ તો જ્યાં એક વિસ્તાર એવો નથી વડોદરાનો કે જ્યાં રખડતા ઢોરના કારણે કોઈ વ્યક્તિ ઈજાગ્રસ્ત ના થયું હોય અથવા તો કોઈ વ્યક્તિને રખડતા ઢોરે અડફેટે ના લીધું હોય. વધુ એક બનાવ બન્યો છે જેમાં આ મુક્તાબેન તમે જોઈ રહ્યા છો 62 વર્ષના, કે જેઓ ભૂતડી જાપા વિસ્તારમાં દવાખાના ક્લિનિક પર ગયા હતા, ત્યાંથી દવા લઈને પોતાના ઘરે પરત ફરી રહ્યા હતા. તે દરમિયાન એકાએક 2 જેટલી ગાયો ત્યાંથી દોડતી આવી અને મુક્તાબેન તેમનાથી બચવા માટે સાઈડમાં ઊભા રહી ગયા, છતાં પણ એક ગાયે તેમને ભેટી મારતા પછાડી અને તેના કારણે તેમના હાથમાં ફ્રેક્ચર થયું છે અને તેના કારણે તેમના પરિવારને ખાનગી હોસ્પિટલમાં સારવાર કરાવવાની ફરજ પડી છે. મહત્વની બાબત છે કે અગાઉ પણ માનેજા ગામમાં એક વૃદ્ધાને રખડતા ઢોર અડફેટે લેતા તેનું મૃત્યુ થયું હતું. વાઘોડિયા રોડ પર એક બાળકને રખડતા ઢોર અડફેટે લેતા તેની આંખ ગુમાવવાનો વારો આવ્યો હતો અને કેટલાક લોકોને અંગૂઠો પણ ગુમાવ વારો આવ્યો હતો. ત્યારે આપણે મુક્તાબેન સાથે જ વાત કરીશું કે ખરેખર આખું શું બન્યું હતું. મુક્તાબેન, આ હાથમાં ફ્રેક્ચર કેવી રીતે થયું અને શું બન્યું હતું તમારી સાથે? ગાયે આવી ને ગાયે મને ભેટી મારીને નાખી દીધી, તો ત્યાં એટલામાં હતું નહીં, કોઈ એક બે બેન ને ભાઈ આવ્યા તો એ ભાઈએ ગાયને આખો ધક્કો મારીને મને ખેંચી લીધી અને મને બચાવી લીધી, નકર તે દાડો ગાય મને મારી જ નાખત. તો શું કેશો તમે, ત્યાંથી જતા હતા ને એકાએક ગાય આવી એટલે આમ સાવેથી આવી કેટલાનો ખર્ચો પડ્યો તમને આ ગાય ના કારણે? સર, આમાં ખર્ચો તો મારે 20-1000 નો ખર્ચો આવ્યો. અત્યારે મમ્મી તો ઘર કામ કરે છે, હું પણ નાનું મોટું બાઇન્ડિંગ કામ કરી અને ગુજરાન ચલાવીએ છીએ. તો કેટલી આર્થિક રીતે પણ તમને મુશ્કેલી થઈ? આર્થિક સ્થિતિ તો ખરાબ થઈ ગઈ જેવું સમજો, કે 3-4 દિવસ બગડ્યા જ મારા એવું છે અને મમ્મી પણ જઈ શકે નહીં. કેટલો ત્રાસ છે રખડતા? ત્રાસ તો બહુ જ છે. અમારા છોકરા બારે પણ નહીં રમી શકતા, બારે ઉટલાની નીચે ઉતરે ને તો પણ ગાયો મારીને ક્યારે મારી દે કંઈ નક્કી નહીં. આખા નાગર ગોલવાડમાં, આખા નાગરવાડામાં નહીં ને તો 200-150 ગાયો રખડતી હતી રોજની, ને કોઈ પણ ધ્યાન રાખતું નથી, કોઈ પકડતું નથી. છાણ પણ એટલું હોય છે, છોકરા ચાલતા હોય તોય પડી જાય છે ગલી એવું છે. કોર્પોરેશન દાવો કરે છે કે અમે ગાયો પકડીએ છીએ, તો ખાલી વાતો છે. કોર્પોરેશનની કશું કરતા નથી, અહીંયા કોઈ આવતું જ નથી ને અમારા એરિયામાં કોઈ. અહીંયા અમારા કોર્પોરેટર છે એ પણ જોવા નથી આવતા. આટલું મોટું થઈ ગયું તમને ખબર પડી, તો કોર્પોરેટરને ખબર નહીં હોય, કોર્પોરેટર કોઈ આવતું જ નથી ને. તો જે રીતના આપણે વાત કરી ખ્યાતિ મુક્તાબેન અને તેમના પુત્ર સાથે, શૈલેષભાઈ સાથે, જેઓ કહી રહ્યા છે કે આખી આ ઘટના બનતા તેમને માતાને ફ્રેક્ચર તો થયું જ છે હાથમાં, એટલે શારીરિક પ્રોબ્લેમ તો થઈ જ છે, સાથે સાથે તેમને આર્થિક નુકસાન પણ ભોગવવાનો વારો આવ્યો છે. 20,000 જેટલો ખર્ચો તેમને હોસ્પિટલમાં ફ્રેક્ચર માટે ટ્રીટમેન્ટ માટે થયો છે. એટલે આપ સમજી શકો છો કે આ સામાન્ય ગરીબ પરિવાર છે કે જેમને ગાયના કારણે આટલી આર્થિક રીતે તેમને ખર્ચ થવો પડ્યો છે. ત્યારે ચોક્કસથી કોર્પોરેશને જોવું જોઈએ કે કઈ રીતના રખડતા ઢોરનો ત્રાસ હજુ પણ યથાવત છે. એક તરફ કોર્પોરેશનના અધિકારીઓ બણગાં ફૂંકી રહ્યા છે કે તેઓએ ખૂબ જ મોટી સંખ્યામાં રખડતા ઢોરોને પાંજરે પૂર્યા છે, પરંતુ સવાલ એ થઈ રહ્યો છે કે જો રખડતા ઢોર પાંજરે પૂરવામાં આવ્યો હોય તો કેવી રીતના રોજે રોજ રખડતા ઢોર લોકોને અડફેટે લઈ રહ્યા છે અને ઈજા પહોંચાડી રહ્યા છે, તે સૌથી મોટો સવાલ અહીંયા ઉઠવા પામી રહ્યો છે. ખ્યાતિ, રવિ, આભાર આપનો તમામ માહિતી બદલ.